દમણ, દીવ અને દાદરા નગર હવેલીના પ્રશાસકના આદેશ અનુસાર તેમજ દીવ જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ દીવની વણાકબારા ગ્રામ પંચાયત વિસ્તારમાં સરકારી વિભાગો દ્વારા સ્ટોલ લગાવવામાં આવ્યા, જેથી લોકોને દરેક વિભાગની સેવા ઘર આંગણે જ મળી રહે. દીવની વણાકબારા ગ્રામ પંચાયત વિસ્તારમાં દમણ, દીવની દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલ્લ પટેલના આદેશ અને દીવ કલેક્ટર સલોની રાયના માર્ગદર્શન હેઠળ વણાકબારા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે દીવના દરેક વિભાગ દ્વારા સ્ટોલ લગાવી કેમ્પનું આયોજન થયું હતું. આ કેમ્પનું ઉદ્ઘાટન દીવ જિલ્લા કલેક્ટર શ્રીમતી સલોની રાય તેમજ ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન કલેક્ટર સલોની રાયે જણાવ્યું હતું કે આ કેમ્પ લોકોની મદદ માટે યોજવામાં આવ્યું છે, જેનો લાભ દરેક લોકોએ ખાસ લેવો. વણાકબારામાં કેમ્પના આયોજન કરવાનો મુખ્ય ઉદ્દેશ લોકોને દીવ સુધી ધક્કો ના ખાવો પડે અને લોકોને ડિપાર્ટમેન્ટના લાગતા કામની સુવિધા વણાકબારામાં જ મળી રહે તે માટેનો હતો. સાથે તેમણે જણાવ્યું હતું કે જળ શક્તિ અભિયાન અંતર્ગત પાણીનો બચાવ કરવા લોકોએ પ્રશાસનને ખાસ સહયોગ આપવો, સાથે ગામના દરેક વિસ્તારોમાં સ્વચ્છતા રાખવી અને કચરો ગમે ત્યાં નહીં ફેંકવા જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે મહિલાઓ તથા બાળકોએ ધોરણ 10 પછી અભ્યાસ છોડી દીધો હોય તો આગળ અભ્યાસ ચાલુ કરવો, જેના માટે ઉપસ્થિત તમામ લોકોને, મહિલાઓ અને બાળકોને 10 થી આગળ અભ્યાસ કરવા માટે મદદરૂપ થવા જણાવ્યું હતું. આ પ્રસંગે દીવ જિલ્લા કલેક્ટર સલોની રાય દ્વારા દરેક સ્ટોલનું નિરીક્ષણ કરવામાં આવ્યું અને સૂચનો પણ કર્યા હતા. કેમ્પ દરમિયાન સલોની રાયે લોકોના પ્રશ્નો સાંભળ્યા હતા, જેમાં અમુક ડોક્યુમેન્ટને લાગતા જેવા કે જન્મ પ્રમાણપત્ર તેમજ ગાયનેક ડોક્ટરની સારવાર મહિલાઓને સમય પર મળી રહે વગેરે વિશે લોકોએ રજૂઆત કરી હતી. કેમ્પ દરમિયાન કલેક્ટર શ્રીમતી સલોની રાયના હસ્તે સિનિયર સિટીઝન કાર્ડનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મામલતદાર કચેરી, હેલ્થ ડિપાર્ટમેન્ટ, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ, આઈટીઆઈ ઇન્કવાયરી ઓફિસ, રજિસ્ટર ઓફિસ, વણાકબારા પંચાયત, બીડીઓ ઓફિસ, અંબુજા સિમેન્ટ ફાઉન્ડેશન વગેરે સ્ટોલો લગાવવામાં આવ્યા હતા. કેમ્પમાં ડેપ્યુટી કલેક્ટર હરમિંદરસિંહ, મામલતદાર ચંદ્ર હાસવાજા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિની ભરત, વણાકબારા સરપંચ વીરજી સિકોતરિયા તેમજ અધિકારીગણ અને કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે દીવ જિલ્લા પંચાયત સદસ્ય પુંજાભાઈ બામણિયા, પૂજાબેન પાંજરી, રામજીભાઈ પારસમણી, ભીખાભાઈ વૈશ્ય, અમૃતલાલ બારિયા, જીવનભાઈ તેમજ અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત શાબ્દિક સ્વાગત મામલતદાર ચંદ્રહાસ વાજા દ્વારા કરવામાં આવ્યું હતું, તેમજ સંપૂર્ણ મંચ સંચાલન દીવ જિલ્લા બાળ સુરક્ષા એકમ અધિકારી મૈત્રી ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સવારે 10 થી સાંજે 5 વાગ્યા સુધી ચાલ્યો હતો, જેનો વણાકબારાની આમ જનતાએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. મીનાક્ષી ગઢવી, ZSTV, દીવ. बार बार कभी कोई डॉक्यूमेंट भूल जाते हैं या कोई डिले होता है, तो आज सारा का सारा हमारे सरकारी अधिकारी वहाँ पे आए हैं. अपना उन्होंने सारे कैंप लगाए हैं, पूरी मतलब इट्स गवर्नेंस एट योर डोर स्टेप. तो हम लोग उन्हीं के घर आए हैं कि हम आपको सर्विसेज यहाँ पे उपलब्ध कराएंगे. यहाँ बहुत सारे डिपार्टमेंट स्टॉल्स लगाए गए हैं जहाँ पर हम आधार कार्ड संबंधित या डोमिसाइल या कास्ट सर्टिफिकेट या बहुत सारी ऐसी सर्विसेज हैं. और हमने आज के बहुत सारे प्रोग्राम्स के बारे में जागरूकता के लिए भी यहाँ पे कोशिश करी कि हम जल शक्ति के बारे में और स्वच्छता अभियान के बारे में, पोषण अभियान के बारे में हम उन्हें यहाँ पे जागरूकता भी देना चाहते हैं. तो हम आशा रखते हैं कि आज के दिन जो हम ये प्रोग्राम कर रहे हैं ये सुबह 10 से शाम के 5 बजे तक रहेगा और लोग यहाँ से जितनी भी सर्विसेज का लाभ उठा सकें. અમારા લોકોને જે કંઈ સિવિલ સપ્લાયમાં તેમજ સાઇટ પ્લાનમાં અથવા તો રેશનકાર્ડ વિભાગમાં બટ સિવિલ જૂનું જે કંઈ 1940 થી માંડીને 1970 સુધીના જે કંઈ હતા, એ લોકોને દીવ જવું ન પડે એમ ક્રિમિનલ સર્ટિફિકેટ માટે, ડોમિસાઇલ સર્ટિફિકેટ માટે, પછી ફોર્મ બી માટે એમ, પછી કમ ફોર્મ માટે કરીને, જેથી કરીને આનાથી વણાકબારી જનતાને સારો એવો પ્રતિસાદ મળ્યો. તેમજ જે સમય વેફરાતો હતો એ સમય પણ અત્યારે બસ જ થાય એમ,
એ લોકોના શાંતિથી મેડમે પ્રશ્ન સાંભળ્યા છે કે 10 સ્ટોલ રાખેલા છે, તેમાંની પંચાયત બને એટલું આ લોકોના કામ કરવા માટે તૈયાર છે. તેમજ દરેક ડિપાર્ટમેન્ટ દીવના જે કંઈ છે, સિવિલ સપ્લાય છે, ફિશરીઝ ડિપાર્ટમેન્ટ છે, ઇન્ક્વાયરી ઓફિસર છે, સિટી સર્વે છે, મામલતદાર વિભાગ છે, તો એ લોકોને સાક્ષર પબ્લિકે જોઈએ એટલો કમ્પ્લીટ આપેલો છે. તેમજ આના થકી લોકોનો જે સમય છે એ સમય સારી રીતે બચત થયો, લોકોના કામ ગાભેગી થઈ જવાની તૈયારી થશે. ના કામ દર વર્ષમાં 3 કેમ્પ આવા કરે એવી અમારા પ્રશાસકને ખાસ વિનંતી.